नमस्कार मित्रों, ऑल हेल्प गुरुजी चैनल आपણા માટે અંગ્રેજી શીખવા માટેનો ચોથો વિડીયો લઈને આવ્યું છે। પાર્ટ 4 રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી એવા અંગ્રેજી વાક્યો જે ગુજરાતીમાં પણ આપ અંગ્રેજી શીખી શકો એટલા માટે આપના માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે। વિડીયો ગમે તો લાઈક કરજો, અમને પ્રોત્સાહન અને પ્રેરણા આપજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો જેથી અમને વધુ કામ કરવાની પ્રેરણા મળે મિત્રો। એટલે તો અમે તમારી પાસે આશા રાખીએ કે તમે સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો। આવો વિડીયોની શરૂઆત કરીએ। 76મું વાક્ય આપણે લઈશું મિત્રો। હું વિદ્યાલયમાં છું। આઈ એમ ઇન અ સ્કૂલ। આઈ એમ ઇન અ સ્કૂલ। હું અનાજની દુકાને છું। આઈ એમ એટ ધ ગ્રોસરી। આઈ એમ એટ ધ ગ્રોસરી। હું માર્કેટમાં છું। આઈ એમ એટ ધ મોલ। આઈ એમ એટ ધ મોલ। હું ડૉક્ટરની ઓફિસે છું। આઈ એમ એટ ધ ડૉક્ટર્સ ઓફિસ। આઈ એમ એટ ધ ડૉક્ટર્સ ઓફિસ। હું મેદાનમાં છું। આઈ એમ એટ ધ પાર્ક। આઈ એમ એટ ધ પાર્ક। આઈ એમ એટ ધ ગ્રાઉન્ડ પણ આપણે કહી શકીએ। 81મું વાક્ય છે મિત્રો। હું હવાઈ મથક પર છું। આઈ એમ એટ ધ એરપોર્ટ। આઈ એમ એટ ધ એરપોર્ટ। હું વિડીયો ગેમ રમવામાં સારો છું। આપણે એમ કેવું હોય અંગ્રેજીમાં તો આઈ એમ ગુડ એટ વિડીયો ગેમ્સ। આઈ એમ ગુડ એટ વિડીયો ગેમ્સ। હું તરવામાં સારો છું। આઈ એમ ગુડ એટ સ્વિમિંગ। આઈ એમ ગુડ એટ સ્વિમિંગ। હું ડ્રાઇવિંગમાં સારો છું। આઈ એમ ગુડ એટ ડ્રાઇવિંગ। આઈ એમ ગુડ એટ ડ્રાઇવિંગ। હું વાંચવામાં સારો છું। આઈ એમ ગુડ એટ રીડિંગ। આઈ એમ ગુડ એટ રીડિંગ। આગળ 86મું વાક્ય છે। હું લખવામાં સારો છું। આઈ એમ ગુડ એટ રાઇટિંગ। આઈ એમ ગુડ એટ રાઇટિંગ। 87મું વાક્ય છે મિત્રો। હું અંગ્રેજીમાં સારો છું। તો આઈ એમ ગુડ એટ ઇંગ્લિશ। તમે બધા વિડીયો જોશો એટલે તમે અંગ્રેજીમાં સારા થવાના છો। આઈ એમ ગુડ એટ ઇંગ્લિશ। 88મું હું નૃત્ય કરવામાં સારો છું। આઈ એમ ગુડ એટ ડાન્સિંગ। હું ચેસ રમવામાં સારો છું। આઈ એમ ગુડ એટ ચેસ। હું બપોરનું ભોજન જમી રહ્યો છું। આપણે બોલવું હોય તો આપણે કહીશું કે આઈ એમ ઇટિંગ લંચ। આઈ એમ ઇટિંગ લંચ। 91મું છે। હું બ્રશ કરી રહ્યો છું। સવારમાં આપણે ક્રિયા કરતા હોઈએ તો આપણે કહી શકીએ કે આઈ એમ બ્રશિંગ માય ટીથ। આઈ એમ બ્રશિંગ માય ટીથ। હું કામે જવા ગાડી ચલાવી રહ્યો છું। તો આઈ એમ ડ્રાઇવિંગ ટુ વર્ક। આઈ એમ ડ્રાઇવિંગ ટુ વર્ક। હું રડી રહ્યો છું। તો આઈ એમ ક્રાઇંગ। આઈ એમ ક્રાઇંગ। હું રાતનું જમવાનું બનાવી રહી છું। મહિલાઓ માટે ખાસ આ વાક્ય ઉપયોગી થશે તો આઈ એમ કુકિંગ ડિનર। આઈ એમ કુકિંગ ડિનર। આઈ એમ વાળા ટૂંકા વાક્યો લીધા છે, ફટાફટ અંગ્રેજી આવડી જાય। હું મારા વાળને ઓળાવી રહ્યો છું। રોજનું ક્રિયા આપણે કરતા હોઈએ છીએ તો આપણે કહેવું તો આઈ એમ કોમ્બિંગ માય હેર। આઈ એમ કોમ્બિંગ માય હેર। 6મું વાક્ય લીધું છે। હું ફોટાને લટકાવી રહ્યો છું। આઈ એમ હેંગિંગ અ પિક્ચર। આઈ એમ હેંગિંગ અ પિક્ચર। હું શીખી રહ્યો છું। આઈ એમ લર્નિંગ। આઈ એમ લર્નિંગ। હું સુવાની તૈયારી કરી રહ્યો છું। આઈ એમ ગેટિંગ રેડી ફોર બેડ। આઈ એમ ગેટિંગ રેડી ફોર બેડ। મને દાંતનો દુખાવો થઈ રહ્યો છે। જો ઘણાને સમસ્યા હોય તો અંગ્રેજીમાં કહેવાય આઈ એમ ગેટિંગ અ ટૂથ એક। આઈ એમ ગેટિંગ અ ટૂથ એક। મને ઠંડી લાગી રહી છે તો આઈ એમ ગેટિંગ અ કોલ્ડ। આઈ એમ ગેટિંગ અ કોલ્ડ। તો અહીંયા 100 અંગ્રેજી સ્પીકિંગ માટેના વાક્યો પૂર્ણ કર્યા છે। આગળ પણ વાક્યો શરૂ રાખવાના છે। ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમને પ્રેરણા અને પ્રોત્સાહન માટે આ વિડીયોને જરૂરથી લાઈક કરજો અને જો આપને આ વિડીયો સારો લાગે તો એને શેર કરવાનું ભૂલતા નહીં। આપના ગ્રુપમાં વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો, વાલીઓને શેર કરજો। ફરીથી મળીશું નવા વિડીયો સાથે। ત્યાં સુધી આવજો।